હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ દૂધી અને જુવારના ક્રિસ્પી વડાની રેસિપી. આ વડા એકદમ ક્રિસ્પી બને છે અને ટેસ્ટી પણ બને છે અને ફક્ત 15 મિનિટમાં બની જાય છે. તો ચાલો જોઈ લઈએ આજની આ રેસિપી. અને ફ્રેન્ડ્સ, રેસિપી ગમે તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરી દેજો. તો આ વડા બનાવવા મેં અહીંયા 500 ગ્રામ જેટલી દૂધીને ખમણીને લીધી છે. આશરે 2 કપ જેટલી આ દૂધી છે. દૂધીને અહીંયા કોઈ પણ ખમણીથી ખમણી શકો છો. ઝીણી, પતલી, જાડી, જેવી તમને દૂધી ભાવે એ પ્રમાણે એને ખમણી લેવી. અને પછી તેમાં 2 કપ જેટલો એટલે કે 250 ગ્રામ જેટલો જુવારનો લોટ ઉમેરી દેવાનો. જુવારના લોટને ચાળીને ઉમેરી દેવો. પછી તેમાં 3 મોટી ચમચી ગરમ તેલ, 2 મોટી ચમચી સફેદ તલ કે પછી કાળા તલ, અડધી નાની ચમચી અજમો, 1 મોટી ચમચી ધાણા જીરું, અડધી નાની ચમચી હળદર, અડધી નાની ચમચી ગરમ મસાલો, ટેસ્ટ પ્રમાણે મીઠું, 1 મોટી ચમચી ગોળ. ગોળ ના ઉમેરવો હોય તો સ્કીપ કરી શકાય. 2 મોટી ચમચી આદુ મરચાંની પેસ્ટ, 1 નાની ચમચી લાલ મરચાં કે પછી ટેસ્ટ પ્રમાણે લાલ મરચું ઉમેરવાનું, અને 4 થી 5 ચમચી કોથમીર સમારીને ઉમેરી દેવાની. હવે આમાં 1 ચપટી જેટલો ખાવાનો સોડા ઉમેરવાનો છે. ઝાઝો નહીં, 1 ચપટી જેટલો જ ઉમેરવાનો. અને હવે આ બધી વસ્તુને આપણે પહેલાં મિક્સ કરી લઈએ. આવી રીતે ચોરતા બધી વસ્તુને મિક્સ કરતા જજો. અહીંયા આપણે આવી રીતે ચોરીને આને લોટને મિક્સ કરી દેવાનો. જેમ જેમ ચોરતા જશો એમ એમાંથી પાણી છૂટું પડતું જશે અને તમારે લોટ બાંધવામાં જરાક પણ પાણીનો ઉપયોગ નહીં કરવો પડે. જો એકદમ ખમણેલી દૂધી વાપરી હશે તો પાણી વધારે પડતું છૂટું પડશે, અને જો લોટ વધારે પડતો ઢીલો થઈ જાય તો થોડોક જુવારનો લોટ કે પછી જો તમે ઈચ્છો તો બાજરીનો લોટ પણ ઉમેરી શકાય છે. અહીંયા અડધો જુવાર ને અડધો બાજરી તમને ભાવે તો તે પણ લઈ શકાય છે. હવે આપણો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. અહીંયા મેં પાણી, છાશ કે પછી દહીંનો ઉપયોગ નથી કર્યો. જો તમને જરૂર જણાય તો પહેલાં ખાટું દહીં વાપરજો, અને ખાટું દહીં ના હોય તો ખાટી છાશ વાપરજો. હવે આ લોટમાં આપણે ખટાશની જરાય ઉમેર્યું નથી, તો એની જગ્યાએ હું 1 નાની ચમચી જેટલો આમચૂર પાવડર ઉમેરી દઉં છું. આમચૂર પાવડર ઉમેરવાથી ખટાશ પણ આવી જશે. જો એ ના ઉમેરવું હોય તો 1 મોટી ચમચી લીંબુનો રસ પણ ઉમેરી દેજો, એ પણ ચાલશે. બહુ કઠણ પણ નહીં અને બહુ ઢીલો પણ નહીં, એવો લોટ બાંધજો, મીડિયમ લોટ બાંધજો. પછી સાથે ફૂલ ગેસ ઉપર તેલ પણ ગરમ કરજો, અને 2 ચમચી તેલ અને 2 ચમચી જેટલા તલ લઈ લેવાના. અને હવે આવી રીતે થોડુંક લીંબુ જેટલો લુઓ લઈને તેને થેપલી કરી લેવી. જરૂર જણાય તો હાથમાં તેલ લગાવી લેજો, અને થેપલીને આવી રીતે તલમાં થોડુંક બોરી દેવાની, અને પાછી થેપલીને આવી રીતે હાથેથી વણી લેવાની. તમને ગોળ ના લાગે તો આવી રીતે હાથેથી ગોળ પણ કરી લેવી, ને પાછી આવી રીતે થોડીક દબાવી લેવી. બસ, તો આ રીતે તમે થેપલી કરી શકો છો. અને એક બીજી રીત પણ તમને બતાવી દઉં, જો તમને આ રીત ના ફાવે તો હાથમાં થોડુંક તેલ લગાવી લેવું ચોટે તો, અને પછી થોડોક પોર્શન લઈ લેવો. જેવડી સાઇઝ કરવી હોય એવડો લઈ લેવો, અને એને ગોળો વાળી લેવો. ગોળો વળાઈ જાય એટલે થોડુંક તલમાં પહેલાં બોરી દેવું, અને પછી આવી રીતે થેપલી કરી લેવી. તો આ બેમાંથી તમને જે રીત ગમે એ રીતે તમે આવી રીતે બધી જ થેપલી બનાવીને, વડા બનાવીને તૈયાર કરી લેજો પહેલાં. પછી મીડિયમ તેલ ગરમ થાય એટલે તેમાં તળી લેવાની. એકસાથે વધારે પડતી ના નાખી દેતા. જો થોડુંક જ તેલ મૂક્યું હોય તો થોડી જ ઉમેરીને એને તળજો. અને તેલમાં ઉમેરી દીધા પછી ગેસ મીડિયમ જ રાખવાનો, અને આને 1 થી 2 મિનિટ આમનો જ ચડવા દેજો, જેથી એ થોડીક બહારથી કડક થઈ જાય. નહીં તો તમે અત્યારે હલાવશો તો એ બધી તૂટી જશે. એટલે 2 મિનિટ સુધી આવી રીતે જ એને પહેલાં ચડવા દેજો. પછી બહારનું પડ થોડુંક કડક થઈ જાય એટલે આવી રીતે ફેરવી લેજો. અને હવે આને મીડિયમ ગેસ ઉપર આ રીતે જ તળાવવા દેજો. થોડી વારે એને ફેરવતા રહેજો, અને બંને બાજુ ગોલ્ડન કલરનું થાય ત્યાં સુધી તળાવવા દેજો. તો તમે જોઈ શકો છો, સરસ ગોલ્ડન કલરની આપણી બનીને ટિક્કી તૈયાર થઈ ગઈ છે, વડા તૈયાર થઈ ગયા છે. તમે જે કહેતા હોય તે
આ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે અને 1 થી 2 દિવસ સુધી સારા પણ રહે છે. તો તમારે બહાર જવું હોય તો ત્યારે તમે એને બનાવી શકો છો. ઇવન તમે આને સાતમ આઠમમાં પણ બનાવી શકો છો. આ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગશે. તમે એને દહીં, લીલી ચટણી, લાલ ચટણી કે પછી સોસ સાથે સર્વ કરજો. ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગશે. તો તમને આ રેસિપી કેવી લાગી એ કમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. અને રેસિપી સારી લાગી હોય તો પ્લીઝ વિડીયોને લાઈક કરી દેજો અને શેર કરી દેજો. અને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો લાલ લખેલું સબસ્ક્રાઈબ બટન દબાવી દેજો અને બાજુમાં બેલ આઇકન દબાવી દેજો. તો તમે એન્જોય કરો જુવાર અને દૂધીના વડા. આપણે મળીશું નેક્સ્ટ રેસિપી સાથે. ત્યાં સુધી આવજો. બાય બાય. થેન્ક યુ. જય શ્રી કૃષ્ણ.